આજે આપણે પાલક પનીરનું શાક કઈ રીતે થાય તેની રેસીપી જોઈશું। રેસ્ટોરન્ટ જેવું અને ટેસ્ટી। મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો। આવી રેસીપી જોવા મળશે। તપેલીમાં 2 થી 3 ગ્લાસ પાણી લઈ લેવાનું છે અને પાલકના આવી રીતે નાના નાના ટુકડા કરી દેવાના છે। પછી જે ગરમ પાણી થઈ જાય પછી આપણે એમાં નાખી દેવાની છે। બધી પાલકની ભાજી નાખી દીધી છે અને 5 થી 10 મિનિટ સુધી આપણે એને ગેસ પર થવા દેવાની છે। પછી હવે આપણી ભાજી થઈ ગઈ છે અને એક આવી રીતે ટોપાવાળો જારો લઈને એને કાઢી લેવાની છે અને ઠંડુ પાણી લઈને આવી રીતે એક બાઉલમાં નાખી દેવાની। અને હવે મેં જગ લીધો છે, એમાં 2 મરચાં લીલા લીધા છે। પછી એને મિક્સરમાં પીલી દેવાની છે। આવી રીતે મેં બધી લઈ લીધેલી છે અને મિક્સરમાં પીલી લીધી છે। હવે ગ્રીન થઈ ગઈ, જો આવો કલર આવશે। અને મેં પનીરના આવા ચોરસ નાના નાના ટુકડા કરી દીધેલા છે અને એક ટામેટું લીધું છે અને એક ડુંગળી લીધેલી છે। આવી રીતે કટરમાં આપણે પીલી નાખવાની છે। હવે મેં પનીર જે હતું એને આપણે ફ્રાય કરી દેવાનું છે, એટલે આપણું પનીર પોચું અને સરસ સોફ્ટ થશે। બહુ થવા નથી દેવાનું, નહીં તો એ કડક થઈ જશે। હવે આપણે એને કાઢી લઈશું। જો આવી રીતે બ્રાઉન કલર થાય એટલે એને કાઢી લેવાનું છે, એટલે હવે સોફ્ટ એકદમ થઈ ગયું છે આપણું પનીર। હવે આપણે વઘાર કરી દઈશું। એક પડી તેલ લેવાનું છે અને થોડું જીરું નાખવાનું છે અને થોડી લસણની પેસ્ટ આવી રીતે કરીને 1 ચમચી નાખી દેવાની છે। હવે સતળાઈ જાય પછી આપણે જે ડુંગળી આપણે કટરમાં પીલી હતી એ નાખી દેવાની છે। હવે ડુંગળી થોડી થઈ જાય પછી આપણે એમાં ટામેટું નાખી દેવાનું છે। હવે એને મિક્સ કરી દો। પછી આપણે એમાં 1 ચમચી હળદર નાખવાની છે અને મેં અહીંયા પાલક પનીરનો મસાલો નાખ્યો છે 2 ચમચી અને લાલ મરચું કાશ્મીરી મરચું આવે એ નાખી દેવાનું છે 1 ચમચી અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે। હવે બધું મિક્સ કરી દો। હવે મિક્સ થઈ ગયું છે। હવે ડુંગળી ટામેટા હતા એ આપણે ચડી ગયા છે। પછી આપણે પાલક જે હતી એ નાખી દેવાની છે અંદર। હવે મિક્સ કરી દેવાનું છે આવી રીતે શાક કરશું તો એમાં પાણી પણ નહીં છૂટે અને સરસ થશે। ઘણા લોકોને પાણી છૂટતું હોય છે। હવે આપણે જે પનીર ફ્રાય કર્યું હતું એ અંદર નાખી દેવાનું છે। આપણે પનીર નાખી દીધું છે। હવે પનીર નાખ્યા પછી આપણે 1-2 મિનિટ જ રવા દેવાનું છે ગેસ પર, પછી એને ઉતારી લઈશું। મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। હવે આપણું
પાલક પનીરનું શાક રેડી થઈ ગયું છે. જોઈ લો, ગ્રીન કલર આવ્યો છે, હોટલ જેવો અને સરસ. થેન્ક યુ ફોર વોચિંગ.